હવે મિત્રો આપણે નકાર વાક્યનો એક્ટિવ અને પેસિવ વોઇસ સમજીએ. તો નકાર વાક્ય હોય સાદા વર્તમાન કાળ, સેના સાદા વર્તમાન કાળ. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના નકાર વાક્યનું એક્ટિવ માંથી પેસિવ માં કેવી રીતે પરિવર્તન કરવું એ આપણે આગળ સમજીએ. તો સૌથી પહેલા નકાર વાક્યનું એક્ટિવ વસ્તુની વાક્ય રચના સમજીએ. તો સૌથી પહેલા શું આવે કરતા, ત્યાર પછી શું આવે, યુકે દસ, ત્યાર પછી નો, ત્યાર પછી લીવન, પછી કર્મ, પછી અન્ય બાબત છે, પુરુષાર્થ એટલે કે પુનર્ગ્રહ. હવે ડુ અને ડસ, તો મિત્રો ડુ ક્યાં આવે અને ડસ ક્યાં આવે એ આપણને ખબર હોવી જોઈએ. તો સૌથી પહેલા આપણે વાત કરી ડુ ની, તો ડુ કોની સાથે આવે, ડુ એટલે સહાયકારક ક્રિયાપદ છે. અહીંયા જો તમારે સાદા વર્તમાન કાળનું જે વિધાન વાક્ય હોય એને નકાર વાક્યમાં પરિવર્તન કરવું હોય તો આપણે ફરજિયાત આપણા ખીચામાંથી સહાયકારક ક્રિયાપદો ડુ અને ડસ મૂકવા પડે. તો ડુ ક્યાં મૂકશું અને ડસ ક્યાં મૂકશું એ આપણે જોઈએ. તો ડુ કોણ, ડુ ક્યારે કઈ પરિસ્થિતિમાં આપણે ડુ મૂકશું, તો જો કર્તા બહુવચન હોય, કર્તા બહુવચન અને સર્વનામો દાખલા તરીકે હી હોય, ધે હોય, આઈ હોય, યુ હોય, યુમાં કર્તા બહુવચન હોય તો, વગેરે હોય કર્તા, તો ડુ મૂકવામાં આવે છે. અને જો કર્તા યુ પુરુષ એકવચન હોય તો શું મૂકવામાં આવે, ડસ. દાખલા તરીકે ડસ ક્યાં આવે, તો હી, સી અને ઇટ કરતા હોય, અથવા તો કોઈ નામ હોય, પુરુષવાચક કર્તાવાચક નામ હોય કે સ્ત્રીવાચક કર્તાવાચક નામ હોય ત્યારે આપણે સહાયકારક ક્રિયાપદમાં ડસ નો ઉપયોગ કરીએ છીએ. દાખલા તરીકે મયુર હોય, મોહન હોય તો પણ ડસ આવે. તો મિત્રો અહીંયા ડુ ક્યાં આવે અને ડસ ક્યાં આવે એ બંને બરાબર ખબર હોવી જોઈએ. કાયદા તમને એક સાથે છે, ડુ ક્રિયાપદ સહાયકારક ક્રિયાપદ ક્યાં મૂકવું, ડસ સહાયકારક ક્રિયાપદ ક્યાં મૂકવું એ આપણને હવે ખબર પડી ગઈ. નેક્સ્ટ, હવે આપણે પેસિવ વોઇસની વાક્ય રચના સમજીએ. નકાર વાક્યની સાદા વર્તમાન કાળની નકાર વાક્યની પેસિવ વોઇસની વાક્ય રચના તો જોઈએ. આપણે પહેલા શું આવશે, કર્મ, ત્યાર પછી બીજો રૂપ, બીજો રૂપ ક્યુ આવશે, એમ ઇઝ આર, એમ ઇઝ આર. હવે એમ ક્યાં આવે, ઇસ ક્યાં આવે, આર ક્યાં આવે આપણે ખબર છે. માત્ર આ સાથે એમ આવે, ત્યાર પછી કરતા એકવચન હોય તો ઇઝ આવે અને બહુવચન હોય તો આર આવે. ત્યાર પછી હી મૂકશું, ત્યાર પછી શું મૂકશું, બાય. ત્યાર પછી શું મૂકશું, બાય. ત્યાર પછી કરતા મૂકશું, કરતા જો સર્વનામ હોય કરતા સ્થાને તો પછી કરતા કર્મ વિભક્તિ સર્વનામ મૂકાય. આગળ આપણે ચર્ચા કરી કે શરૂઆતમાં ક્યાંય નું હી થાય, હી નું હસ થાય, યુરીએ ઇસ શિક્ષક બીજા પીરિયડમાં અંગ્રેજી શીખવતા નથી. ત્યાર પછી ઇંગ્લિશ આનું પેસિવ કરવું હોય તો કેવી રીતે થાય, તો સૌથી મેં કીધું એમ વાક્યમાં કરતા કર્મ અને ક્રિયાપદ શોધી કાઢો. તો અહીંયા કર્મ છે ઇંગ્લિશ, તો ઇંગ્લિશ. ત્યાર પછી એકવચન છે તો ઇઝ, ઇંગ્લિશ ઇઝ નોટ ટોટ બાય ટીચર ઇન સેકન્ડ પીરિયડ, એટલે કે અંગ્રેજી શિક્ષક દ્વારા બીજા પીરિયડમાં શીખવવામાં આવતું નથી, તો ત્રીજા પીરિયડમાં અથવા ચોથા પીરિયડમાં શીખવવામાં આવતું હશે. એટલે અહીંયા એમ કહેવા માંગે છે કે અંગ્રેજી શિક્ષક દ્વારા બીજા પીરિયડમાં શીખવવામાં આવતું નથી. ત્યાર પછી આપણે બીજું વાક્ય જોઈએ, ધે ડુ નોટ બ્રિંગ ફ્લાવર્સ ઓન બર્થડે, તેઓ જન્મદિવસ ઉપર ફૂલો લાવતા નથી, તેઓ જન્મદિવસ ઉપર ફૂલો લાવતા નથી. આપણે નકવાય લખ્યું છે, શું કામ, કર્તા બહુવચન એટલે કે ધે છે, બરાબર, બહુવચન કર્તા વિભક્તિનું સર્વનામ ધે એટલે ધે છે, એટલે ડુ. તો અહીંયા ચિલ્ડ્રન હોત તો પણ ડુ હોત, પણ અહીંયા ચાઇલ્ડ હોત એટલે કે ડોટર્સ હોત નથી. તો અહીંયા પહેલા કર્મ મૂકશું, આપણે શું મૂકશું, કર્મ વાક્ય રચના પ્રમાણે કર્મ પહેલા મૂકશું. વાક્ય રચના જોઈ લો, વાક્ય રચના પ્રમાણે ફ્લાવર્સ આર નોટ બ્રોટ બાય ધેમ ઓન બર્થડે, એટલે કે જન્મદિવસ ઉપર ફૂલો તેમના દ્વારા લાવવામાં આવતા નથી, અથવા ફૂલો તેમના દ્વારા જન્મદિવસ ઉપર લાવવામાં આવતા નથી. અહીંયા કર્મ અનુસંધાને વાક્ય રચના આ રીતે થાય, એટલે કે પહેલા કર્મ કર્મ મૂકવામાં આવે છે. તો અહીંયા મિત્રો આપણે એક વસ્તુ જોઈ કે
કાળ સુધી શોધવો પડે કે કયા કાળનું વાક્ય છે. ત્યાર પછી વાક્યમાં કર્તા કર્મ અને ક્રિયા જ શોધવું પડે. ત્યાર પછી પીવી બનાવવું હોય તો શું લખાય? પહેલા કર્મ પહેલા લખાય, એટલે કે કર્તાને કર્મ બનાવવું. ત્યાર પછી યોગ્ય ટુંબીનો રૂપ મૂકવો. અહીં યોગ્ય શબ્દ એટલા માટે હું વાપરું છું કે કર્તાને અનુસંધાને ટુંબીનો રૂપ મૂકવામાં આવે છે. દાખલા તરીકે જો કર્તા બહુવચન હોય તો આર મૂકાય, એકવચન હોય તો ઈઝ મૂકાય, અને માત્ર ને માત્ર આય સાથે એમ આવે. એટલે અહીંયા મેં કીધું કે યોગ્ય ટુંબીનો રૂપ મૂકવું. ત્યાર પછી શું મૂકવું? વીથી મૂકવું. વીથી મેં તમને કીધું પાકા પણ કહેવાય છે. વીથી મૂકવું, ત્યાર પછી બાય મૂકવું, ત્યાર પછી કર્તા, અને છેલ્લે અનિશ. આ રીતે કશું કશું વાક્ય કરતા આપણે થાય. હવે નેક્સ્ટ આપણે આગળ પ્રશ્નાર્થ વાક્યની એક્ટિવ માંથી પેસિવ માં કેવી રીતે પરિવર્તન કરવું એ આપણે જોઈએ. તો આ બે વાક્ય આપેલા છે એને જ આપણે પ્રશ્નાર્થ વાક્યમાં પહેલા ફેરવશું. પહેલા તો આપણે એને વાક્ય કરતા સમજશું અને બેને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવશું અને ત્યાર પછી એનું પીવી કરશું એટલે વ્યવસ્થિત સમજાય જાય. નેક્સ્ટ આપણે જોઈએ હવે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યને અંગ્રેજીમાં શું કહેવાય? ઇન્ટરોગેટિવ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યોનું by teacher.
teacher in second period શું અંગ્રેજી શિક્ષક દ્વારા બીજા પીરિયડમાં શીખવવામાં આવે છે અને ગુજરાતી શું થાય શું અંગ્રેજી શિક્ષક દ્વારા બીજા પીરિયડમાં શીખવવામાં આવે છે એકવાર અંગ્રેજી વાંચી ઇઝ ઇંગ્લિશ ટોટ બાય ટીચર ઇન સેકન્ડ પીરિયડ છેલ્લે પ્રશ્ન છે તો આ રીતે મિત્રો પેસિવ વોચની વાક્ય રચના છે એ રીતે એમાં એક્ટિવ ટુ પેસિવ વોચમાં પરિવર્તન થાય હવે બીજું વાક્ય આપણે જોઈએ ધે ડુ નોટ બ્રિંગ ફ્લાવર ઓન બર્થડે તો આનો આપણે પ્રશ્નાર્થ વાક્ય પહેલા બનાવી અને પ્રશ્નાર્થ વાક્યનું એક્ટિવ વોચ બનાવી ત્યાર પછી પીવી તમારે જાતે જ બનાવવાનું ડુ ધે બ્રિંગ ફ્લાવર્સ ઓન બર્થડે છેલ્લે પ્રશ્ન છે ડુ ધે બ્રિંગ ફ્લાવર્સ ઓન બર્થડે શું તેઓ જન્મદિવસ ઉપર ફૂલો લાવે છે તો આનું આપણે ટેસ્ટ બનાવવું તો કેવી રીતે બનાવશું આર બહુવચન છે એટલે આર લખશું આર ફ્લાવર્સ બ્રોટ બાય બ્રોટ બાય ધેમ ઓન બર્થડે છેલ્લે પ્રશ્ન છે તો આ રીતે મિત્રો એક્ટિવ માસી પેસિવમાં પરિવર્તન કરી શકાય ત્યાર પછી હવે આપણે જોશું નકાર પ્રશ્નાર્થ નકાર વાક્યની વાક્ય રચનાને પ્રશ્નાર્થ નકાર વાક્યમાં કેવી રીતે પરિવર્તન થાય તો અહીંયા આપણે જોશું પ્રશ્ન આ જ વાક્યને પ્રશ્નાર્થ નકારમાં ફેરવો હોય તો અહીંયા આપણે કર્તા પછીમાં પૂછશું ડુ ડઝ વત્તા કર્તા વત્તા નોટ વત્તા રિવન વત્તા કર્મ વત્તા અન ત્યાર પછી આમાં આપણે જો નકારમાં ફેરવો હોય તો એની જાર વત્તા કર્મ અહીંયા કર્મ પછી નોટ ચર્ચા કરશું એટલે કે ડબલ્યુએચ પેશન ને એક્ટિવ માંથી પેસિવમાં કેવી રીતે પરિવર્તન કરવું